નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે। પ્રશ્ન એવો છે કે વૈશ્વિક પર્યાવરણ સુવિધા પરિષદ એની બેઠકનું આયોજન કયા દેશમાં થયેલું છે? ઓપ્શન આપેલા છે તમને, સાથે જેટલું પણ યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરજો કોમેન્ટમાં। શરૂ કરીએ આજનો વિડીયો 10મી જુલાઈના કરંટ અફેર। બાકી રહેશે હવે માત્ર આજનો 11મી જુલાઈનો વિડીયો, તો રાત સુધીમાં એ પણ મળી જશે તમને। તો શરૂ કરીએ આજના કરંટ અફેર। હાલમાં જ જાહેર થયેલા આંકડા પ્રમાણે 2022-23માં કયું રાજ્ય ઇલેક્ટ્રોનિક્સ સામાનની નિકાસમાં ટોચ ઉપર છે? ઇલેક્ટ્રોનિક સામાનની નિકાસમાં ટોચ ઉપર રહેલું ભારતનું કોઈ રાજ્ય હોય તો એ છે તમિલનાડુ। ઓપ્શન બી આપણો આન્સર થશે। હાલમાં જ તમિલનાડુ રાજ્ય છે, બરાબર, એ ઇલેક્ટ્રોનિક સામાનની નિકાસમાં ટોચના સ્થાન ઉપર છે। તમિલનાડુ છે ત્યાં ઘણા સેમિકન્ડક્ટર પ્લાન્ટ આવેલા છે, ઘણી મોટી મોટી કંપનીઓના, જેમ કે ફોક્સકોન છે એનો પ્લાન્ટ છે, ટાટા ઇલેક્ટ્રોનિક્સનો છે, પેન્ટાગોનનો પણ છે। બધાના પ્લાન્ટ તમિલનાડુમાં આવેલા છે। ગુજરાતમાં એક અમેરિકાની માઇક્રોન નામની કંપની છે, એ સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવાની છે, તો ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં પણ આવી રહ્યું છે, બરાબર। બાકી વેદાંતા, ફોક્સકોન બંને ગુજરાતમાં પણ ઇન્વેસ્ટ કરવાનું છે સેમિકન્ડક્ટર માટે, પણ અત્યારે આપણે એટલા બધા આગળ નથી। બીજા ક્રમ ઉપર અત્યારે ઉત્તર પ્રદેશ છે, ત્રીજા ક્રમ ઉપર કર્ણાટક છે। માર્ચ 2023 સુધીમાં ભારતનું વિદેશી ઋણ અથવા તો વિદેશી દેવું છે એ $624.7 બિલિયન। અક્ષર રિવર ક્રુઝનું ઉદઘાટન કયા સ્થળેથી થયું? આ અમદાવાદ ખાતેથી કર્યું। ગૃહમંત્રી આપણા છે અમિત શાહ, એમના દ્વારા આનું ઉદઘાટન કરવામાં આવેલું। ક્યાંથી? અમદાવાદના સાબરમતી ખાતેથી। તો અમિત શાહે ઉદઘાટન કર્યું। કઈ કંપની આનું નિર્માણ કર્યું એવું પૂછી શકે અક્ષર રિવર ક્રુઝનું, તો કોર્ડેલિયા નામની કંપની છે એમના દ્વારા આનું ઉદઘાટન કરવામાં આવેલું। કંપની દ્વારા એમવી એક્સપ્રેસનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું, એ તમિલનાડુના ચેન્નાઈથી શ્રીલંકા વચ્ચે મુસાફરી માટે યુઝફુલ થાય છે અત્યારે। હાલમાં વર્લ્ડ બેંક અને એસએનપી દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે ગુજરાતનું પીપાવાવ બંદર છે, બરાબર, એ સૌથી એફિશિયન્ટ બંદર હતું। ટાટા દ્વારા છે લિથિયમ આયન સેલ માટે સૌથી મોટી ગીગા ફેક્ટરીનું નિર્માણ ગુજરાતમાં કરવામાં આવશે। આ ઉપરાંત અમેરિકાની માઇક્રોન નામની કંપની છે ગુજરાતમાં સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે। અને ગુજરાતના ગીર નેશનલ પાર્કમાંથી 40 સિંહ છે એના બરડા વન્યજીવ અભયારણ્યમાં સ્થળાંતર કરવામાં આવશે। એ ક્યાં આવેલો છે એવો પ્રશ્ન પૂછે તો એ પોરબંદરમાં છે। તો થોડાક ગુજરાતને અનુલક્ષીને અગત્યના મુદ્દા હતા, જે તમને મને એવું લાગ્યું કે તમને થોડાક રિવાઇઝ કરાવી દઉં। હાલમાં જ માનસિક સ્વાસ્થ્ય સ્થિતિ છે એમાં સુધાર માટે તેમજ ઉપચાર માટે એમડીએમએ અને મેજિક મશરૂમનો ઉપયોગ માટે અનુમતિ કયા દેશે આપી છે? તો આ હાલમાં જ અનુમતિ આપી છે ઓસ્ટ્રેલિયાએ। તો આન્સર આવશે ઓપ્શન બી। હાલમાં જ ઓસ્ટ્રેલિયા છે, બરાબર, એમના પ્રધાનમંત્રી છે એન્થોની અલ્બનીઝ, એમણે માનસિક સ્વાસ્થ્યની સ્થિતિમાં સુધાર માટે એમડીએમએ અને મેજિક મશરૂમને મંજૂરી આપી છે। બંને માનસિક સ્વાસ્થ્ય માટે ઉપયોગમાં લેવાતા એક પ્રકારના ડ્રગ છે। તો એમની પાર્ટીનું નામ પૂછી શકે। એન્થોની અલ્બનીઝ હમણાં જ બન્યા હતા પ્રધાનમંત્રી ઓસ્ટ્રેલિયાના। લેબર પાર્ટી છે એમની પાર્ટીનું નામ। રાજધાની ઓસ્ટ્રેલિયાની કેનબરા છે। ઓસ્ટ્રેલિયાનું સિડની યાદ હોવું જોઈએ। હેરિસ પાર્ક છે એનું નામ બદલાઈ નાખ્યું છે, એનું નામ બદલીને કર્યું લિટલ ઇન્ડિયા। બહુ અગત્યનો મુદ્દો છે, મારી દ્રષ્ટિએ આ પ્રશ્ન 100%ની ગેરંટી સાથે આવશે। બાકી ઓસ્ટ્રેલિયા સાથે આપણે કેટલાક યુદ્ધ અભ્યાસ કરીએ છીએ। ઓસ્ટ હિન્દ કરીએ છીએ, ઓઝ ઇન્ડેક્સ કરીએ છીએ, અને કાકાડુ યુદ્ધ અભ્યાસ છે પણ આપણે ઓસ્ટ્રેલિયા સાથે કર્યો હતો। ત્રણેક યુદ્ધ અભ્યાસ છે આપણે ઓસ્ટ્રેલિયા સાથે કરીએ છીએ। હાલમાં જ ભારતના ડાક વિભાગ દ્વારા નાગામુચી લિંડા બૌદ્ધ ધર્મનું સ્તૂપ છે એના પર એક વિશેષ કવર જાહેર કરવામાં આવ્યું છે। કયા રાજ્યમાં આવેલું છે? તો આ બૌદ્ધ ધર્મનો સ્તૂપ છે આ તેલંગાણામાં આવેલું છે। તેલંગાણાની સ્થાપના હમણાં ગયેલો સ્થાપના દિવસ 2 જૂન 2014ના રોજ તેલંગાણાનો સ્થાપના દિવસ હતો। ભારતના ડાક વિભાગ દ્વારા નાગામુચી લિંડા બૌદ્ધ ધર્મના સ્તૂપ પર એક વિશેષ કવર જાહેર કરવામાં આવ્યું છે। હાલમાં જ તેલંગાણાના સ્થાપનાને 9 વર્ષ પૂરા થયા છે। આ તેલંગાણાની અંદર આવેલો છે આ સ્તૂપ, એ પણ યાદ રાખશું। અને તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં ભારતની સૌથી મોટી પ્રાઇવેટ કોચ ફેક્ટરી આવેલી છે, એ પણ અગત્યનો પોઈન્ટ છે। તેલંગાણાની સરકારે ગૃહલક્ષ્મી યોજના શરૂ કરી છે। તેના માટે છે તો કે ઘર બનાવવા માટે ગરીબ મહિલાઓ છે એને 3 લાખ રૂપિયાની સહાય મળશે। આવી જ ગૃહલક્ષ્મી યોજના છે, બરાબર, એ કર્ણાટકની સરકારે પણ શરૂ કરી છે, પણ આનો ઉદ્દેશ કંઈક અલગ છે। આનો ઉદ્દેશ છે મહિલાઓના ખાતામાં 2000 રૂપિયા જમા કરવાનો છે। આઈસીસી વન ડે વર્લ્ડ કપ 2023 એમાં ક્વોલિફાય માટે નિષ્ફળ કયો દેશ રહ્યો? તો આઈસીસી એમાં વેસ્ટ ઇન્ડિઝ ક્વોલિફાય નથી કરી શક્યું। ઓપ્શન સી આપણો આન્સર થશે। 48 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર એવું રહ્યું છે કે વેસ્ટ ઇન્ડિઝ છે
બરાબર, એ ક્વોલિફાઈમાં નિષ્ફળ રહ્યું છે. હાલમાં એમની જે ક્રિકેટ ટીમ છે બહુ જ નબળી થઈ ગઈ છે. બરાબર, છેલ્લે સ્કોટલેન્ડ સામે હારી ગયા અને આ ક્રિકેટ વર્લ્ડ કપમાંથી વેસ્ટ ઇન્ડિઝ બહાર થઈ ગયું. બરાબર, બાકી વેસ્ટ ઇન્ડિઝ છે એને સૌથી પહેલા જે બે વર્લ્ડ કપ હતા, 1975માં સૌથી પહેલો રમાયો હતો અને 1979માં બીજો રમાયો. બંને વર્લ્ડ કપ છે વેસ્ટ ઇન્ડિઝે જીત્યા હતા. બાકી આઈસીસી વન ડે વર્લ્ડ કપ છે 2023નો એ ભારતમાં થવાનો છે અને ભારતે કેટલા વર્લ્ડ કપ જીત્યા? ભારતે પણ બે જીત્યા, 2011નો અને 1983નો. બે વર્લ્ડ કપનું ટાઇટલ ભારતે જીત્યું છે. બરાબર, તો એ બે. હાલમાં જ પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એના ઉપર એક રિપોર્ટ જાહેર કરવામાં આવેલો. એમાં પાયલોટ પ્રોજેક્ટમાં કયા રાજ્યનું સ્થાન આપવામાં આવ્યું છે? તો પાયલોટ પ્રોજેક્ટ શરૂ થશે મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રના કુલ 4 જિલ્લામાં આ પાયલોટ પ્રોજેક્ટ શરૂ થશે. તો આન્સર આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રના 4 જિલ્લાની અંદર આ પંચાયત ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે એ અમલમાં મૂકવામાં આવ્યો છે. 4 જિલ્લામાં શરૂ. પંચાયતી રાજ છે 73મું બંધારણ સુધારો 1992માં ઉમેરવામાં આવ્યો ભારતના બંધારણમાં. અને પંચાયતી રાજ દિવસ ક્યારે ઉજવાય એવું પૂછે તો એ 24મી એપ્રિલે. ડુરન્ડ કપ 2023નું આયોજન કયા શહેરમાં થશે? આ કોલકાતામાં થશે, તો આન્સર આવશે કોલકાતા. ડુરન્ડ કપ ભારતની અથવા તો એશિયાની સૌથી જૂની ટુર્નામેન્ટ છે. ડુરન્ડ કપ કઈ રમત સાથે સંકળાયેલો છે એવું પૂછી શકે. તો ફૂટબોલ સાથે સંકળાયેલો છે એવો ક્વેશ્ચન એક વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે. એક વખત નહીં, ઘણી બધી પરીક્ષાની અંદર આવી ગયેલો ક્વેશ્ચન છે, તો પ્રશ્ન પૂછાઈ શકાય કે ફૂટબોલની રમત છે. પશ્ચિમ બંગાળના કોલકાતામાં આયોજન થશે. 132મી આવૃત્તિ છે. એશિયાની સૌથી જૂની ક્રિકેટ ટુર્નામેન્ટ છે. શરૂઆત 1888માં થયેલી. આયોજન કોણ કરે છે? ભારતીય સેના દ્વારાનું આયોજન કરવામાં આવે છે અને આ ટુર્નામેન્ટ અગાઉ આર્મી કપના નામથી ઓળખવામાં આવતી હતી. બસ એટલા પોઈન્ટ યાદ રાખજો. ટુર્નામેન્ટ અગાઉ આર્મી કપના નામથી ઓળખાતી હતી. હાલમાં જ કઈ સંસ્થાના 108મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી? તો ઝેડએસઆઈ ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાનો 108મો સ્થાપના દિવસ હતો હમણાં જ. 1 જુલાઈ 2023 એમનો સ્થાપના દિવસ થયો. ઉદ્ઘાટન સમારોહનું ઉદ્ઘાટન કર્યું ભૂપેન્દ્રભાઈ યાદવ, આપણા કેન્દ્રીય મંત્રી. ઝેડએસઆઈનું મુખ્ય મથક કોલકાતામાં. બીએસઆઈ બોટનોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનું પણ કોલકાતામાં. બરાબર, ઝેડએસઆઈ એટલે કે ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના કરી હતી 1 જુલાઈ 1916માં. અત્યારે એનું ડાયરેક્ટર છે ધ્રુતિ બેનર્જી. 1 જુલાઈ 2023થી યુરોપિયન યુનિયન પરિષદની અધ્યક્ષતા કયા દેશે સંભાળી છે? 1 જુલાઈ 2023થી અધ્યક્ષતા સંભાળી સ્પેને, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો યુરોપિયન યુનિયનની અધ્યક્ષતા 1 જુલાઈ 23થી લઈ 31 ડિસેમ્બર 23 સુધી સ્પેન પાસે છે. તો સ્પેન આની અધ્યક્ષતા કરશે યુરોપિયન યુનિયન પરિષદની. યુરોપિયન યુનિયનનું મુખ્ય મથક બેલ્જિયમમાં આવેલું છે, બ્રુસેલ્સમાં. અને બેલ્જિયમ છે 1 જાન્યુઆરી 2024થી લઈ અને 30 જૂન 2024 સુધીમાં યુરોપિયન યુનિયનની અધ્યક્ષતા સંભાળશે. બેલ્જિયમ 1 જાન્યુઆરી 24થી 30 જૂન સુધી. બરાબર, અને એના પછી 1 જુલાઈ 24થી લઈ 31 ડિસેમ્બર 24 સુધી અધ્યક્ષતા સંભાળશે હંગરી. હંગરીના બુદાપેસ્ટમાં વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપનું પણ આયોજન થશે અને યુરોપિયન યુનિયન એની અધ્યક્ષતા દર 6 મહિને ચેન્જ થાય એ પણ યાદ રાખશું. એના પછી વનલે ક્વેશ્ચન જોઈએ થોડાક આજના. 1 જુલાઈ 23ના રોજ ઉજવવામાં આવેલ જીએસટી દિવસની થીમ શું હતી? સેલિબ્રેશન સિમ્પ્લિફિકેશન ઓફ એન્ડ ઇકોનોમિક ગ્રોથ આ એની થીમ હતી. અરુણ ઇન્ડિયા ફ્યુચર યુનિકોર્ન લિસ્ટ એમાં ભારતમાં કેટલી યુનિકોર્ન કંપની છે? ભારતમાં 83 યુનિકોર્ન કંપની છે. હાલમાં સીબીઆઈસીના ચેરમેન કોણ છે? વિવેક જોહરી અત્યારે આના ચેરમેન છે. હાલમાં જ કઈ બેંક દ્વારા પ્રોજેક્ટ વેવ શરૂ કરવામાં આવ્યો? ઇન્ડિયન બેંક દ્વારા પ્રોજેક્ટ વેવ હાલમાં શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે 10મી જુલાઈના કરંટ અફેર અહીંયા સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.